નમસ્કાર મિત્રો, હું આજે અડદની દાળની રેસીપી લઈને આવ્યો છું। મિત્રો, સિઝન કોઈ પણ હોય, દરેક ઘરોમાં અડદની દાળ તો બનતી જ હોય છે અને એમાં ખાસ કરીને ગુજરાત અને કાઠિયાવાડમાં શનિવારના દિવસે તો અડદની દાળ ખાવાનું કંઈક વિશેષ મહત્ત્વ છે અને બાજરાના રોટલા સાથે અડદની દાળ ખાવાની ખૂબ મજા આવે છે અને એકદમ મસાલેદાર બને છે। તો ચાલો ફટાફટ બનાવી લઈએ। આદુ, મરચાં, લસણ અને ડુંગળીને ક્રશ કરી લેવાની છે। આ રીતે ચોપરમાં આપણે બરાબર ક્રશ કરી લઈશું અને ત્યારબાદ આપણે એનો વઘાર મૂકવાનો છે। અડદની દાળ આપણે અગાઉ બાફીને મૂકી રાખી છે। તો આપણે 1 ચમચો તેલ લીધું છે, એમાં થોડું જીરું એડ કર્યું છે અને ત્યારબાદ આપણે આ મસાલો અંદર એડ કરી દેવાનો છે અને ત્યારબાદ થોડું લસણ પણ અલગથી એડ કરી દઈશું અને બધી જ વસ્તુને બરાબર સાતળી લેવાની છે। એકદમ સિમ્પલ રીત છે। તમે ટમેટાને આ રીતે ક્રશ કરીને પણ એડ કરી શકો છો અને એની પ્યોરી કરીને પણ એડ કરી શકો છો। થોડું મીઠું ઉપર એડ કરી દીધું છે જેથી આ મસાલો બરાબર કૂક થઈ જાય, ઝડપથી સોફ્ટ થઈ જાય। ત્યારબાદ સૂકા મસાલા એડ કરવાના છે, હળદર, ધાણાજીરું પાવડર અને લાલ મરચું પાવડર સ્વાદ મુજબ, ટેસ્ટ મુજબ એડ કરવાનું છે અને થોડું પાણી એડ કરી દઈએ જેથી આ મસાલા બરાબર કૂક થઈ જાય અને બળે નહીં। તો આ રીતે આપણે બરાબર હલાવી લીધું છે, બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે, તેલ પણ સેપરેટ થઈ ગયું છે। હવે આપણે દેશી ઘીની 1 ચમચી એડ કરી દઈએ જેની સુગંધ અને સ્વાદ ખૂબ સરસ આવે અને અગાઉથી આપણે બાફીને રાખી દીધી હતી 1 કપ છોતરા વગરની અડદની દાળ, એને પણ આપણે હવે એડ કરી દેવાની છે અને ત્યારબાદ એને બરાબર મિક્સ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એને 10 મિનિટ માટે આ રીતે ઉકળવા દેવાની છે। ઉકળવાથી દાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, મસાલા બરાબર મિક્સ થઈ જાય છે અને વર્ષો જૂની આ રેસીપી છે। દરેક ઘરોમાં અડદની દાળ શનિવારના દિવસે બનાવવામાં આવે છે અને તમે જો ન બનાવતા હો તો તમે જરૂરથી બનાવજો, કંઈક એનો સ્વાદ અલગ હોય છે। હવે કોથમીરથી ગાર્નિશ કરી દઈશું અને આ અડદની દાળને બાજરાના રોટલા સિવાય ભાખરી, પરોઠા, પૂરી સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે। તો તમે જરૂરથી બનાવશો ને। અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો એક કોમેન્ટ પણ કરજો જેથી મને સપોર્ટ મળે અને હું વધારેમાં વધારે વિડીયો બનાવીને તમારા માટે લઈને આવતો રહું। મિત્રો, મળતા રહીશું નવા વિડીયો સાથે। જય હિન્દ, જય જય ગરવી ગુજરાત।